મારા બાપ ગયા મરી જાય પોતે ના ઉબકારે દીવી મરે ના જગતમાં કીધું છે ભાઈ કે બાપની મિલકત હોય જયંતિ મામા બાપની મિલકત પડી હોય ને તો ખેતર ખોયડાના ભાગલા પડે માયા ધનના ભાગલા પડે પણ કોઈ બીજામાં દેવીના ભાગલા ન પડે પોદિવ્યા કુંડની મલબા આલો ને જોદરો બે ભાઈ દેવીના ભાગલા પાડવા બેઠા હાથ હાથ વખાત પાના નાખ્યા હાથ હાથ વખત પાના નાખ્યા અહીંયા આખી વખતે મારા બાપ જોદરા પાસે આવીને ઉભી રહી મારી પોતરીનો પીળો ભાગલો લઈ લે બેટા મારા બાપ જાય આગલા ઉમકાની માં પોતરી આ વસ્તી હાટું થઈ જેને જેને ભેગ કર્યા છે ને દેવીના નામના એના નામના ગાવણા ગવાય અને એના ધર્મે દેવી જમે મરી જાય મારા બાપ હમારા 12 વર્ષનો ભગવો બેરી સાધુની જમાતમાં મારી પાસે હાલી નીકળ્યા તઈ મારી માં પ્રમાઈ બોલે એમાં હવે તો હું નો રે હાહરિયાની નો રે પિયરિયાની હવે હું ક્યાં જાઉં તઈ મારા દાદા ભારમલ ભટરુજીની દેવી આવી ફરી ગઈ રવાદે મારી ફરમાઈ રવાદે મારો સાંભળ્યો તો એકનો એક પણ એકના અનેક ઝૂંપડા રોપ બનાવું ને તેથી મને ભારમલ ભટરુજીની દેવીને ખોટા બોલી કહી દીધા ભગવા ભેગની ગીરી હાલ હાલ મારા સાંભળ્યા તારા 12 વર્ષનો ભગવો ઉતરાવી અને તારા મખે જો અમલ ન લઉં ને તો મને 12 પર દૂધની એવી ખોટા બોલી કીધે બેટા મિત્રો રાજ સીતાપુરની મલબા મારા દાદા હરદાસની દીવી જોવાય
મારી પાવાની દેવી બધી વાત કરે મારી વસ્તી મારી માંથી વિશ્વાસ રાખો અને સીતાપુરની જગ્યામાં કોઈ લાગ્યો એવી લાગ માંડી જાય અડધો લાગ્યાનો લાગ যদি પૂરો થવા દઉં ને એક દી તેરી વસ્તીની મારી પાસે મરેલું મરદું આવી જાય અને મને ગલી દીને ડબરો માર અને તો હારા તને રમડતા બેઠા નો તો મને હરતા દીધી મને ખોટ લાગી જાય મારો ગરીબ નો નબળો ભાગલો નબળો ભાગલો જેને જહાલ પાડ્યું કે ભાઈ મારા બાપ સાંભળી એકદી મારી નાઈટ બોલાવે જો મારી નાઈટ ની મારી તો સાઈના બોમને કંકુના પત્રે લેખ માંડવા નો આવું ને પછી મને દાદા સાંભળી દીધું ખોટ લાગી જાય મારી નાઈટ મારા બાપ જગમાલ વહાણની મારી રાણી કી કરોઈ ના આકાર દીવરાની દીવી મારી પાવાની દીવી બોલે દાદા મારા જગમાલિયા એક મારી પાવાની દીવના નામનો પિતળિયો પાવો વગાય અને તારા પાવાના સૂર્ય તો હાલી નો આવું ને એ મને ઘેરની મેરની મને પાવાની દીવી ખોટ લાગી જાય બહાર જગમાલિયાના બધી મારી પાવાની દીવી મારી નાથ તો મારી વસ્તી માથા કોઈ લાગ માંડી જાય અને મને જગમાલ વાહની જેને ટપોરો મારે અને જો આવીને વી નો રહી જાવ ને તો જોઈને મારી મારો બાવન પેઢીનું ધર્મ હારી જાય મારી નાથ વિદેશમાં લઈ જઈ તારા બસલાને લૂંટાતી નહીં
દીવી મારી બોડી ના મંડા મારી માં લાડુ ડોસી પરાઈ દીવી રે મરી દહરાની પરોના પુરાણિયા નાની દેવી મારા બાપ લખાવી મારી દેવી બોલે તો મારી રાત મને એકવાર બોલો મને પત્ની બોલનો જવાબ ન દઈ દઉં તો મને લખાવી મારી દેવી મને પાવાની દેવીને ખોટ લાગીને મારી નાય આજ યમા સાઈના બોહમ તો બાપુના પત્ર લેખ માંડવા નો આવું અને આ દેવીને જુગતે જમાડવા નો આવું ને મારા દાદા વીર વાસરા કદાચ મારી વસ્તીની મહેલમાં જો હરકાઈની જરૂર આવરી ગયા હોય મરે પાવાના રાજની દીવી કામ આવી ગયો દુશ્મને જરે પાછળથી વાર કરી મારા બાપ જીવલાનો દરબારનો ઘા કરી મસ્તક જુદું કરી નાખ્યું અને મારી પાવાની દેવી મારા દાદા જીવલાનું મસ્તક જોડી અને જીજામાં લાવી હાલ હાલ મારે જીવલા મરી રાતડી ભેરના યંધારની સો દીકરા એમાં હાથમાં કરી આપ્યો પણ સમય આવે તો વાતો થાય ને મારી નાય એવો સમય આવી ગયો ખાંડિયા કુવામાં હે ભાઈ મારી નાય તો ઉભી રહી અને હારા તંત્ર મળતું જોયું ને તમારી નાય તો ટપોરો માર્યો ભાણિયા ભગવાન એક આ બધા જબરી મોહાલી દે જવા મરી કોરી
એકદી મારી નાચ મને બોલાવે અને મારી નાચ ને મારી પાસે સાઈ ના બોવા ના પાસે તો લેખ માંડવાનું આવું ને તો મને બાબા બેનજી ને જીવને ખોટ લાગી જાય મારી નાચ હા મરા ના ભગવા દેખની ઓય મારા બાપ કાના ના ધર્મની બડે મારો બાપ કના જેવા સુભદ્ર સદરના ઝાડમાં તને ન મળે તઈ મારા બાપ અમરદાસની દેવી બોલી હાલો હાલો મારી વસ્તી મારી દિજામાં આવો એક દી મારી કીધી કરો ને મારી દિજામાં મારા બાપ કાના ના નબળા પાણીએ આવી રહી મારી વસ્તી સુમની ડબોરા મારો છો એકદમ મારો ખબર્યો તો 12 વર્ષનો ભગવા પેરી હાલી નીકળો પણ તમારી વસ્તીની મારી પાસે 12 વર્ષનો ભગવા આવી જાય અને મારી કાનાની વસ્તી મને હાથ પાડે અને તો આવીને ભી નો લઈ જાવ ને તો મને 12 માં ભટોડની દેવીને ખોટ લાગી જાય મારી નાચ ભગવા ભેખની રવાજે મારી ભાઈ રવાજે એક દિવસ સાંભળ્યો તો એકનો એક પણ એકના અનેક ઝૂંપડા નો બનાવી દઉં અને મારા કાનિયા ડોહાનો જો નમળો ભાગલો મૂકી અને તો ભેગડી જાવ ને મરી સોવીરાના સાવ સંતરની મારા બાપ કન્યા સંભળાઈ इस प्रदेश में कोई लालवादी फूलवादी जागी जाओ जाओ दोनों पीटो तो तुम्हारे सामने મરી મરી નાય તો બોલાવે આ તો મારે ભાણિયા મિશ્રની દીવ મરી નાય ટપોરો મારે આ તો ટપોરો બાપ નો દઈ દઉં ને તો મને સોચેલી દીવની ખોટ લાગી દે મારી નાય મારા બાપ મારા બેસનો વ્યવહાર રાખો
हमारी नाइट बोलावे तुम्हारी नाइट का डबोरे जवाब देती आऊं મને હાલા હરતવાની પાલના મારા બાપ છોડવાની જય